પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અલ્પેશ કથિર અને હાઈકોર્ટમાં રાજદૂરના કેસમાં જામીન મંજૂર થયા છે. હાઈકોર્ટમાં આપેલી બાંયધરીઓનું પાલન કરવાની અને 6 મહિના સુધી સુરતમાં પ્રવેશ નહીં કરવાની શરતે જામીન મંજૂર કર્યા છે. પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અલ્પેશ કથિરિયાના અંતે જેલ મુક્ત થશે. રાજદ્રોહ મામલે હાઈકોર્ટે અલ્પેશ કથિરિયાના જામીન મંજૂર કર્યા છે. હાઈકોર્ટે 6 મહિના સુધી સુરત શહેરમાં પ્રવેશ નહીં કરવાની શરતે જામીન આપ્યા છે. અગાઉ સુરત સેશન કોર્ટે જેની જામીન અરજી ફગાવી હતી. બાદમાં કથિરાએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. 16 ફેબ્રુઆરીએ તેની ધરપકડ થઈ હતી. અલ્પેશ રાજદ્રોહ કેસમાં અગાઉ જામીન પર છૂટ્યો હતો. ત્યારબાદ તેણે શરત ભંગ કરીને પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હતી. તેણે જામીન રદ કરવા અરજી કરી હતી. હવે તેને જામીન મળતા તેના પરિવાર અને સમર્થકોમાં ખુશી ફેલાય છે. મહત્વનું છે કે 26 જુલાઈના રોજ રાજદ્રોહ કેસમાં જેલમાં કેદ અલ્પેશ કથિરિયાની જામીન અરજીમાં બંને પક્ષોની દલીલ કોર્ટમાં પૂર્ણ થઈ ગઈ હતી. બંને પક્ષે રજૂઆતો પૂર્ણ થતા મામલે કોર્ટે ચુકાદો મુલતવી રાખ્યો હતો. કોર્ટમાં અલ્પેશ તરફથી અંડરટેકિંગ આપવામાં આવ્યું હતું તો સરકારે તેની જામીન સામે વાંધો ઉઠાવ્યો હતો. ત્યારે આ કેસની સુનાવણી આજે થઈ છે.